કેસ નોંધાયા છે. આમ દિન પ્રતિદિન કેસીસ વધી રહ્યા છે અને હવે 394 કેસીસ સામે આવ્યા છે સમગ્ર રાજ્યભરમાં. અમદાવાદમાં સૌથી વધુ 182 કેસ નોંધાયા છે નવા કોરોનાના. તો આમ જે ભીડ વધી રહી છે, લોકો અલગ અલગ જગ્યાએ જઈ રહ્યા છે અને ભીડની અંદર તેઓ સામેલ થઈ રહ્યા છે અને આવા સંજોગોની અંદર કેટલાક લોકો એ માસ્ક પણ નથી પહેરી રહ્યા, સામાજિક અંતર પણ નથી જાળવી રહ્યા. આ દ્રશ્યો અમે સતત કેટલાક દિવસથી બતાવી રહ્યા છે, જેમાં રાજકીય મેળાવડા હોય કે પછી સુશાસનની ઉજવણી કરવામાં આવતી હોય તે સમયે જંગી જંગ જનમેદની જોવા મળતી હોય. નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હોય ભારતીય જનતા પાર્ટી દ્વારા અને આવા સંજોગોની અંદર અનેક લોકો પોતે પોતાની જાતની જે પરવા કર્યા વગર, આરોગ્યની પરવા કર્યા વગર તેવું પ્રવાસન સ્થળ હોય કે પછી રાજકીય મેળાવડામાં, શુભ પ્રસંગોમાં બિંદાસ ફરી રહ્યા છે. અને કોરોનાને ભીડ ગમે છે, આ વારંવાર કહ્યું છે કે કોરોનાને ભીડ ગમે છે. જ્યાં ભીડ એકત્રિત થાય છે ત્યાં કોરોનાનું સંક્રમણ વધતું હોય છે. દરેક વ્યક્તિની ઇમ્યુનિટી એટલી પાવરફુલ નથી હોતી અને જે લોકોની ઇમ્યુનિટી એટલી પાવરફુલ નથી હોતી તે વ્યક્તિ કોરોનાના શિકાર બનતા હોય છે. 394 કેસ, 182 કેસ અમદાવાદમાં નોંધાયા છે. તો રાજ્યમાં વધુ એક દર્દીનું મોત પણ થયું છે. સુરતમાં 61, રાજકોટમાં 37, વડોદરામાં 35 કેસ નોંધાયા છે. તો આંકડા આપની સામે છે અને આંકડાને ધ્યાનમાં રાખીને હવે નક્કી કરવાનું છે રાજ્યની દરેક પ્રજાએ, દરેક જનતાએ કે પોતે શું કરવું, કઈ જગ્યા પર જવું, કોરોનાના નિયમોનું પાલન કરવું કે ના કરવું. કારણ કે કેસીસ વધી રહ્યા છે અને કોરોના કોઈ પણ વ્યક્તિને છોડતો નથી, કોરોના કોઈનો સગો થતો નથી, આ આંકડા બતાવી રહ્યા છે. આપની સામે છે આ આંકડા, જે 394 કેસ છેલ્લા 24 કલાકમાં ગુજરાત રાજ્યની અંદર નોંધાયા છે. એટલે કે કોરોના વિસ્ફોટ થયો છે. જ્યાં એક સમય માત્ર ડબલ ડિજિટ પર પહોંચી ગયો હતો, 8, 9, 10 જેટલા કેસીસ સામે આવતા હતા, છેલ્લા 6 મહિનાની અંદર જે કેસીસ વધવાનું શરૂ થયું છે અને આજે જોવા મળ્યું છે કે અમદાવાદમાં સમગ્ર રાજ્યમાં સૌથી વધુ કેસ નોંધાયા છે. 182 કેસ ઓમિક્રોનના પણ 5 કેસ છે. ઓમિક્રોનનો આંકડો 75 પર પહોંચ્યો છે. તો રાજ્યમાં ઓમિક્રોનના કેસીસ પણ વધી રહ્યા છે. એક બાજુ કોરોનાનું સંક્રમણ, બીજી બાજુ ઓમિક્રોન. જો કે રાહતની વાત એ છે કે ઓમિક્રોનથી કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હોય તેવું સામે નથી આવ્યું, પરંતુ કેસીસ ઓમિક્રોનના જરૂરથી વધી રહ્યા છે. એક્ટિવ કેસ જોવા જઈએ તો સમગ્ર રાજ્યમાં ઓમિક્રોનના એ 75 પર છે. 75 લોકોને ઓમિક્રોન થઈ ચૂક્યો છે. તો આજે વધુ કેસ, 7 કેસ, 5 કેસ સામે આવ્યા છે સમગ્ર રાજ્યમાં ઓમિક્રોનના 5 કેસ આપણું ગુજરાતમાં.